नमस्कार, आपनी साथे हूँ सुविधाता। गांधीनगर सिविल हॉस्पिटल 42 तबीब कोरोना संक्रमित थया छे। हाल में जे समाचार मळी रह्या छे, 38 पेरामेडिकल स्टाफ ने कोरोना पॉजिटिव आव्यो छे। तो कोरोना थी संक्रमित थयो छे स्टाफ। सिविल में कुल 80 जेटला आरोग्य कर्मचारी कोरोना की झपेट में आया है। सिविल में 500 बेडना ज्यां 490 बेड दर्दी थी भराया। स्टाफ अभाव सिविल में सारवार पर सीधी असर जोवा मळी रही छे। तो कोरोना वधु ने वधु परिस्थिति खराब करी रह्यो छे। गांधीनगर सिविल 42 तबीब कोरोना संक्रमित थया छे। 38 पेरामेडिकल स्टाफ कोरोना थी संक्रमित थयो छे। तो सिविल में कुल 80 जेटला कर्मचारी जे छे आरोग्य कर्मचारी तेओ कोरोना की झपेट में आया छे। सिविल में 500 बेडना ज्यां 490 बेड दर्दियों थी भराया छे। अरवली भीलोलामां स्वयंभू बंद पहला बजारों में भीड़ उमटी रही छे। 6 दिवस बजारों बंद ने लईने लोको खरीदारी माटे उमटी रहा छे। भीलोड़ा नगरना रस्ताओ पर जामी परिस्थिति सर्जाए। पोलीसे गाइडलाइनों पालन नहीं करता व्यापारियों सामे कड़क कार्यवाही करी छे। तो बजारों एटला माटे ज बंद राखवाना छे कि कोरोना नुं संक्रमण न फैलाय, परंतु अहीं सोशियल डिस्टन्स नो भंग थई रह्यो छे। मोटी संख्या में लोकोनी भीड़ एकत्र थई रही छे अने खरीदी करवा माटे मोटी संख्या में लोको एकठा थया छे। त्यारे पोलीसे पण कड़क कार्यवाही करी छे अने व्यापारियों विरुद्ध कार्यवाही करवामां आवी छे। अरवलीमां रेमडेसिविर सप्लाय केन्द्रमां इंजेक्शनो जत्थो समाप्त थयो छे। खानगी कोविड हॉस्पिटल पासे पण जत्थो पूरो थयो तो खानगी हॉस्पिटल संचालकोने केन्द्र परथी परत मोकलवामां आव्या। रेमडेसिविरना इंजेक्शननी मांगणी सामे 50% जत्थो अपाता स्थिति। तो भयजनक सरकारी कोविड हॉस्पिटलमां हाल जत्थो पर्याप्त छे, परंतु बीजी तरफ भयजनक स्थिति सर्जाई रही छे। दाहोदमां रिक्षामां कोरोनाना दर्दीनी सारवार। दर्दीने होस्पिटलमां बेड न मळता रिक्षामां ज सारवार आपवी पड़ी। रिक्षामां कोरोना दर्दीने ऑक्सिजनना बाटला चढ़ावाया। खानगी होस्पिटलनी बहार रिक्षामां ऑक्सिजन आपवामां आव्यो। तो परिस्थिति ए हदे विकट बनी छे के सारवार माटे जग्या नथी। दर्दीओ ज्यारे पहोंची रह्या छे त्यारे बेड खाली न होवाथी दर्दीओए सारवार माटे भटकवुं पड़े छे। जो कि आवा समयमां रिक्षामां ज ऑक्सिजननी बॉटल चढ़ावामां आवी दर्दीने। तो दाहोदनी आ घटना छे જ્યાં હોસ્પિટલ હાઉસફુલ થતા રિક્ષામાં જ સારવાર આપવામાં આવી। આણંદની અપરા હોસ્પિટલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે। હોસ્પિટલમાં ગંભીર પ્રકારની બેદરકારી દાખવવામાં આવતી હોવાના આક્ષેપો ઉઠ્યા છે। મહિલા દર્દીને કોરોના થતાં દાખલ કરવામાં આવ્યા હતા। ઓક્સિજન વહન કરતી નળી લીકેજ થવાથી પટ્ટી લગાવી ચલાવતા હોવાનો આક્ષેપ છે। ઓક્સિજન દર્દીના શરીરમાં ન પહોંચતા મહિલા દર્દીનું મોત નિપજ્યું છે। મૃતકના સ્વજન દ્વારા વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરાયો છે। આણંદની હોસ્પિટલમાં ગંભીર પ્રકારની બેદરકારી હોવાનો આક્ષેપ ઉઠી રહ્યો છે। રિલાયન્સ ફાઉન્ડેશને વધુ એક પહેલ કરી છે। મુંબઈમાં 875 કોરોના બેડ તૈયાર કરાશે। દર્દીઓ માટે 100 આઈસીયુ બેડ તૈયાર કરાશે। બીકેસીમાં પણ 100 બેડ તૈયાર થશે। સેવન હિલ્સ હોસ્પિટલમાં 125 બેડ, સેવન હિલ્સ હોસ્પિટલમાં પણ 45 આઈસીયુ બેડ તૈયાર કરવામાં આવશે। તો સર એચએનએલ હોસ્પિટલમાં સારવારને લઈને તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે કરવામાં આવી છે। રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ અને બીપી દ્વારા ભારતના પૂર્વ દરિયા કિનારે આવેલ KG-D6 બ્લોકમાં આવેલ સેટેલાઇટ ક્લસ્ટર ગેસ ફિલ્ડમાં ઉત્પાદન શરૂ કર્યાની જાહેરાત કરાઈ છે। KG-D6 બ્લોક આર ક્લસ્ટર સેટેલાઇટ ક્લસ્ટર અને MJ દરિયાના ઊંડાણમાં 3 સ્થળે ગેસના ઉત્પાદન માટે RIL એટલે કે રિલે અને સાથે જ બીપી સઘન પ્રયાસો કરી રહ્યા છે। અહીંથી વર્ષ 2023 સુધીમાં 1 બિલિયન ક્યુબિક ફીટ પ્રતિ દિવસ ગેસ પ્રાપ્ત થવાની સંભાવના છે, જે ભારતની ગેસ માંગના 15% આપૂર્તિ કરે તેવી ધારણા છે। આ ગેસ સંશોધન માટે KG-D6 બ્લોકમાં પ્રવર્તમાન માળખાગત સુવિધાઓનો જ ઉપયોગ કરવામાં આવશે। આ બ્લોકમાં રેલ 66.67% હિસ્સો ધરાવે છે, જ્યારે બીપીનો હિસ્સો 33.33% છે। ગત ડિસેમ્બર 2020માં આ ક્લસ્ટર ગેસનું ઉત્પાદન શરૂ કર્યા બાદ કુલ 3 સ્થળોએ ગેસ મેળવવાની શ્રેણીમાં સેટેલાઇટ ક્લસ્ટર દ્વિતીય સ્થળ પર છે, જ્યાંથી ગેસનું ઉત્પાદન શરૂ કરવામાં આવ્યું છે। આ સ્થળેથી ગેસનું ઉત્પાદન શરૂ કરવાનો લક્ષ્યાંક વર્ષ 2021ના મધ્યભાગમાં નક્કી કરાયો હતો, ત્યારે ભારતના પૂર્વ દરિયા કિનારે કર્ણાટકમાં આવેલ ટર્મિનલથી 60 કિલોમીટર દૂર આ ગેસ ફિલ્ડ આવેલું છે, જે દરિયામાં 1850 મીટર ઊંડાણમાં છે।
મહેસાણા યાત્રાધામ બહુચરાજી આવતીકાલે સદંતર બંધ રહેશે। બહુચરાજીનું બજાર આવતીકાલે સંપૂર્ણ બંધ રહેશે। આવતીકાલે ચૈત્રી પૂનમને લઈને બહુચરાજી જ્યાં ગ્રામ પંચાયત દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે। ચૈત્રી પૂનમને લઈને ખૂબ જ ભીડ એકત્ર થતી હોવાથી નિર્ણય લેવામાં આવ્યો છે। દર્શન માટે આવતા પગપાળા સંઘ અને રથના પ્રવેશ પર પ્રતિબંધ લગાવી દેવાયો છે। બહુચરાજી સિટી અને મંદિર તરફ કોઈ રથ કે દર્શનાર્થીઓ પ્રવેશ નહીં કરી શકે। કેન્દ્રીય મંત્રી અને રાજ્યસભાના સાંસદ મનસુખ માંડવિયાએ પોતાની દીકરી દિશાને લઈને ટ્વીટ કર્યું છે। મનસુખ માંડવિયાની પુત્રી દિશા મેડિકલનો અભ્યાસ કરીને ઇન્ટર્ન તરીકે કોરોનાની લડાઈમાં જોડાઈ છે। તેમણે ટ્વીટ કર્યું છે કે આ ક્ષણ મારા માટે ગૌરવપૂર્ણ છે કે આ નિર્ણાયક સમયમાં ઇન્ટર્ન તરીકે ફરજ બજાવી રહ્યા છો, તો રાષ્ટ્રને તમારી સેવાની જરૂર છે અને મને ખાતરી છે કે તમે તમારી જાતને સાબિત કરશો। કચ્છમાં રેમડેસિવીર ઇન્જેક્શનનો જથ્થો ખૂટી પડ્યો। ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં જથ્થો ઉપલબ્ધ નથી। ભુજમાં જથ્થો ન હોવાથી દર્દીઓ પરેશાન થયા છે। દર્દી અને સગાવાલાઓ રેમડેસિવીર મેળવવા માટે ધક્કા ખાઈ રહ્યા છે। કોરોનાના કેસમાં વધારો થતાં જ્યાં એએમસી ફરી એકવાર જાગ્યું છે અને હેર સલૂનમાં ભીડ થતી હોવાનું જ્યાં માનીએ, ત્યારે આજ સવારથી જ શહેરમાં સાતે ઝોનમાં એએમસીની સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની ટીમે દુકાનો બંધ કરાવી। અધિકારીઓનું કહેવું છે કે સાતે ઝોનમાં આ કાર્યવાહી કરવામાં આવી રહી છે, જોકે અગાઉથી જાણ ન કરાતા દુકાન માલિકોમાં રોષ પણ જોવા મળ્યો। અગાઉ અનેકવાર, એટલે કે કોરોનાની પહેલી લહેર વખતે તંત્ર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી, પણ આ વખતે તંત્રએ જાણ ન કરી અને સીધા જ ધંધા રોજગાર બંધ કરાવી દેતા વેપારીઓ ખૂબ જ રોષે ભરાયા છે। આજે સવારે અમે તમામ હેર કટિંગ સલૂન અને બ્યુટી પાર્લરો ચેક કર્યા હતા। ચાર પાંચ માણસ બેઠા હોય, એમનો ચાર પાંચ જણનો સ્ટાફ હોય છે, બે ચાર લોકોના વાળ કપાતા હોય છે, બે ચાર લોકો બેઠા હોય છે, એટલે સોશિયલ ડિસ્ટન્સ તો બિલકુલ અભાવ હોય છે। આમાં આ 8-10માં કયો વ્યક્તિ સંક્રમિત હશે, કોણ સંક્રમિત હશે એ કંઈ કહી શકાય એમ નથી। એટલે અત્યારે અમે એ લોકોને આ સલૂનો બંધ કરવા માટેની સૂચના આપી છે, સહયોગ કર્યો છે એ લોકોએ અને સલૂનો બંધ કર્યા છે। અન્ય હુકમ ન કરીએ ત્યાં સુધી હમણાં એમને આ સલૂન બંધ રાખવાના રહેશે। અત્યારે હાલ અમે એમને 5-6 દિવસ માટેનું કહ્યું છે કે 1 વીક માટે તમે બંધ રાખો। ગઈકાલે રાત્રે અમોને મળેલી સૂચના મુજબ શહેરમાં આવેલા હેર કટિંગ સલૂનો, બ્યુટી પાર્લર્સ, એઓને 1 વીક માટે બંધ કરવા માટેના અમને આદેશ મળેલા છે। કારણ કે હેર કટિંગ સલૂન અને બ્યુટી પાર્લર્સ એવી જગ્યાઓ છે જ્યાં આગળ હેર કટિંગ કે જે બી એક્ટિવિટીઝ થાય છે તેમાં સંક્રમણ થવાનો ભય વધારે હોય છે। તે બાબતને ધ્યાને રાખી સત્તા ઉપરથી જે નિર્ણય કરવામાં આવેલો છે તે મુજબ આ સલૂનો અને બ્યુટી પાર્લરો 1 વીક માટે બંધ કરવા માટે અમે અમલ કરાવી રહ્યા છીએ। ઓવરઓલ આખા સિટીની અંદર આ પ્રકારના આદેશો છે, એમાં તમામ જે મ્યુનિસિપલ કોર્પોરેશનના 7 ઝોન છે, એ 7 ઝોનમાં અલગ અલગ ટીમો, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની અલગ અલગ ટીમો દ્વારા આ કામગીરી કરવામાં આવી રહેલી છે। આમાં એવું છે કે જે રીતના સંક્રમણ દિવસે દિવસે વધી રહ્યું છે અને કોરોનાની ગંભીરતા જે વધી રહી છે તે બાબતને ધ્યાને રાખી અને સત્તાધીશો દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો છે તે નિર્ણય સર્વ પબ્લિકના અને લોકોના હિતમાં છે, તેથી તે વસ્તુનું પાલન થાય તે માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ। અને હવે વાત પહેલને સલામની। અમદાવાદમાં કોરોના વાયરસનું સંક્રમણ વધતા વધુ આઇસોલેશન સેન્ટર્સની જરૂરિયાત ઊભી થઈ છે, ત્યારે કાલુપુર સ્વામિનારાયણ સંસ્થાએ આવા આઇસોલેશન વોર્ડ માટે જગ્યા ફાળવવાની તૈયારી દર્શાવી છે। 1 મેથી 18 વર્ષથી ઉપરની વયના લોકો માટે વેક્સિનેશન માટે પણ મંદિર પ્રશાસન જગ્યા ફાળવશે। સ્વામિનારાયણ મંદિર, કાલુપુર, કાંકરિયા, વાસણા, બાપુનગર અને નારણઘાટ વેક્સિન સેન્ટર ઊભા કરવામાં આવશે। પોલીસ ખાતામાં ફરજ બજાવનાર પોલીસ અધિકારીઓ માટે, પોલીસ જવાનો માટે આઇસોલેશન સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે। કાલુપુર સંસ્થા દ્વારા પોલીસ જવાનોને પડખે ઊભા રહી, ખભેથી ખભા મુલાવી અને પોલીસના જવાનોને જો કોરોના થાય તો તે લોકોને પ્રાથમિક સુવિધા ઓક્સિજન સાથેની પૂરી પાડવા માટેનો એક સરસ પ્રયત્ન થયેલ છે। કોરોના વાયરસના વધતા કેસની સાથે સાથે માનવતાની મહેક પણ જોવા મળી રહી છે। વાત છે અમદાવાદના રખિયાલ વિસ્તારમાં રહેતા
સ્લુજા પરિવારની, જેમણે 2000 રૂપિયા ટોકન ફી લઈને લોકોને ઓક્સિજન આપવાની શરૂઆત કરી છે. એટલું જ નહીં, તેઓ પોતે ઓક્સિજન ભરાવી પણ આપે છે. આ સેવા મણિનગરના ગુરુદ્વારા ખાતેથી શરૂ થશે. અમદાવાદમાં કોરોનાની પરિસ્થિતિ દિવસે ને દિવસે બગડતી જાય છે. આવી પરિસ્થિતિની અંદર પણ કેટલાક એવા લોકો છે કે જેઓ જરૂરિયાતમંદ માટે આશીર્વાદરૂપ બન્યા છે. આવું જ એક પરિવાર છે તે મારી સાથે છે, તેમની સાથે વાત કરીશું. જી, જે પ્રકારે તમે સેવા શરૂ કરી છે ઓક્સિજનના માત્રાને લોકો સુધી પહોંચાડવાની, આ સેવા કેવી રીતે કાર્યરત થઈ છે અને કેટલા લોકોએ અત્યાર સુધી આ લાભ લીધો છે? અત્યારે ઓછામાં ઓછા 10-15 જણાએ લાભ લીધેલો છે. હમણાં ઓક્સિજનની કમીને કારણે અમદાવાદમાં બહુ જણાના ફોન આવતા હતા કે ગુરુદ્વારા ગુરુ નાનક દરબાર મણિનગર અમદાવાદમાં અમારી જોડે કે તમે કંઈક કરો અને ટ્રસ્ટના ગુરુદ્વારાના હિસાબથી તમે કંઈક અમારી હેલ્પ કરો. તો અમે એવી રીતે બીજા અમે સંપર્ક કર્યા અને અમે જ્યાં જ્યાં અવેલેબલ હતા ને એવી રીતે અમે થોડોક સિલિન્ડર ભેગા કર્યા છે અને જેને જેને એકચ્યુઅલમાં લોડ છે એને અમે પ્રોવાઈડ કરી રહ્યા છીએ અને અમારી આ સેવા જારી રહેશે અને અમે વધારેમાં વધારેમાં બીજા સિલિન્ડરોનો પણ અમે કોન્ટેક્ટ કરી રહ્યા છીએ જ્યાંથી મળે અને બીજા લોકોને અમે આપી શકીએ. સોશિયલ વર્ક પરિવારના તમામ લોકો જ્યારે મળીને આખી વાત રજૂ કરી છે ત્યારે કેવી રીતે આઈડિયા આવ્યો? કોઈ પરિવારનું કોઈ વ્યક્તિ રીબાઈને વાત માટે પરિસ્થિતિમાં જજુમી રહ્યું હોય એવું કોઈ સામે આવ્યું? એવું નથી. મારા એકચ્યુઅલમાં ફાધર જે હતા હરદેવિન્દરસિંહ સલુજા, એમને મારા ફાધર એવી રીતે અમે શીખવાડીને ગયા છે કે માનવતાની સેવા એ અમારો ધર્મ છે. શીખ કોમ્યુનિટી જ્યારે પણ કોઈ પણ સેવા હોય કોઈ પણ ને પણ દુઃખ અમે નહીં જોઈ શકતા. આજે પણ અમને લોકોને અમે ઇનિશિયલ લેવલથી 10-15 સિલિન્ડરથી સ્ટાર્ટ કરી દીધું કે પર ફોન કોલ્સ એટલા આવ્યા એટલે અમે પણ એમને ના પાડી નથી શકતા અને અમે બીજાના દુઃખ જાણીને અમને બહુ એવું થાય છે કે અમે અમને લોકોની મદદ કરવી જોઈએ. તો એ પ્રમાણે અમે પછી આગળ વધ્યા છે અને અમે પણ એક્ટિવ થઈ ગયા છે. આખા અમે કમિટીને એક્ટિવ કરી દીધા છે કે જ્યાં જ્યાંથી સિલિન્ડર મળે જે પણ મેડિકલની જેને નીડ છે આ ટાઈમમાં એને અમે ફૂલફિલ કરવાનું 100% ટ્રાય કરીશું. બિલકુલ. તો આ છે સલુજા પરિવાર કે જેમણે 3 ફોન કોલ્સ લોકોને આપ્યા, સ્ટેટસમાં મૂક્યા અને તેની સાથે સોશિયલ મીડિયા પર ફરતા થયા. ત્યારબાદ ઘણા બધા ફોન કોલ્સ તમને આવી રહ્યા છે કે જેથી કરીને ઓક્સિજન છે લોકોને મળી રહે. એટલું જ નહીં, તેમણે આવતીકાલથી મણિનગર ગુરુદ્વારા ખાતે તેઓ એક સેન્ટર બનાવવાના છે જેથી કરીને જેને જરૂર છે તે લોકો સીધો સંપર્ક કરી શકે. ભીડભાડ ન થાય તે માટે ખાલી ફોનથી જ સંપર્ક કરવાનો રહેશે અને આ પ્રકારની પ્રક્રિયા છે તે લોકસંપર્ક માટે અને તેની સાથે કોરોના દર્દીને તાત્કાલિક સર્વિસ મળી રહે તે માટે તે આ પરિવારે એક પહેલ કરી છે. દીપિકા ખુમાણ, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ. અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે ઊભી કરાયેલ કોવિડ હોસ્પિટલના તમામ દર્દીઓ તેમજ સ્ટાફ માટે ઇસ્કોન ગ્રુપ કરશે ભોજનની વ્યવસ્થા. લોહાણા મહાપરિષદના પ્રમુખ પ્રવીણ કોટકે કોરોના મહામારીમાં વ્યક્તિગત મદદ કરી માનવતાનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને હવે જેપી ઇસ્કોન જ્યાં ગ્રુપ છે અને શ્રીરામ જલારામ સદાવ્રત દ્વારા 900 બેડની નવી તૈયાર કરવામાં આવેલ ધન્વંતરી કોવિડ હોસ્પિટલમાં તમામ દર્દીઓ, ડોક્ટર્સ, પેરામેડિકલ સ્ટાફ, 108ના ડ્રાઈવર્સ, દર્દીઓના સ્વજનો, પોલીસ કર્મચારીઓ તેમજ સિક્યુરિટી સ્ટાફને ઉત્તમ અને ઉચ્ચ ક્વોલિટીનું ભોજન આપવામાં આવશે. જામનગરમાં હાલ કોરોનાની પરિસ્થિતિ દિવસે દિવસે વધુ ગંભીર બની રહી છે અને અનેક લોકો કોરોના સામે જંગ હારી રહ્યા છે ત્યારે અનેક લોકોના મૃત્યુ થવાથી સ્મશાનમાં પણ મૃતદેહોની અંતિમક્રિયા માટે લાંબુ વેઇટિંગ થઈ રહ્યું છે અને લોકોની મુશ્કેલીઓ વધી રહી છે. ત્યારે સંકટના સમયે જામનગરના કેટલાક સેવાભાવી લોકો આગળ આવ્યા છે અને જામનગરની ભાગોળે આવેલ લાખાબાવળ ગામમાં સ્મશાન ગૃહ પાસે આસપાસ કોરોનાની સારવાર દરમિયાન મૃત્યુ પામેલા લોકોના અંતિમ સંસ્કાર માટે 24 કલાક સેવા આપી રહ્યા છે. જામનગર શહેરમાં આવેલા 2 સ્મશાનમાં લાંબા વેઇટિંગ છે ત્યારે મન ખાસ કરીને સેવાભાવીઓ કપરા સમયમાં મદદે આવ્યા છે. અનેક લોકો અંતિમવિધિ માટે લાકડા સહિતની વ્યવસ્થા માટે મન મૂકીને દાનની સરવાણી વહાવી રહ્યા છે. તો લાખાબાવળ ગામના 15-20 જેટલા સ્થાનિકો પણ કોરોનાની સારવાર દરમિયાન મૃત્યુ પામેલા લોકોના મૃતદેહો અંગ્નિ સંસ્કાર માટે રાત દિવસ સેવા આપી રહ્યા છે. કોરોનાને લઈને હાલ લોકોના મૃત્યુ છે ટપોટપ થઈ રહ્યા છે. કોરોના પોઝિટિવ દર્દીઓના જે પ્રકારે જામનગરમાં મૃત્યુ થઈ રહ્યા છે જેને લઈને સ્મશાનોમાં પણ વ્યવસ્થા છે તે ખૂટી પડી છે. ત્યારે આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં મૃતદેહોના અગ્નિ સંસ્કાર માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ કરીને સીધા દ્રશ્યો દેખાડવા માગીશ. જામનગરનું આ લાખાબાવળ ગામ છે, જામનગરની ભાગોળે જે પ્રકારની વ્યવસ્થા છે કરવામાં આવી છે. જે દાતાઓ છે અને જે સ્થાનિક સેવાભાવીઓ છે તેમના દ્વારા ખાસ લાકડાઓ અને તમામ પ્રકારની જે વ્યવસ્થાઓ છે તે વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને કયા પ્રકારની વ્યવસ્થાઓ છે, લોકો કેવી રીતના અહીં આવી રહ્યા છે તે અંગે સીધી જ વાત કરીશું અહીંના જે સ્થાનિકો છે એમની સાથે. ખાસ કરીને હાલની જે પરિસ્થિતિ છે, પરિસ્થિતિમાં અગ્નિ સંસ્કાર માટેની અહીં લાખાબાવળમાં વ્યવસ્થા કરવામાં આવી છે. કેવી વ્યવસ્થા?
અમે અહીંયા સંપૂર્ણ વ્યવસ્થા કરી છે, લાકડા માટલી એમને જલાવવા માટે, ઘાસ નાળિયેરની કાચલી કે જેથી કરીને એ બોડીને પેટાવવા માટે ઝડપ થાય, અને અમે દરરોજની 15 ચિત્તા તો સાંજના જ ગોઠવીને તૈયાર રાખીએ. જોકે શાસ્ત્ર મુજબ ખરેખર ચિત્તા ગોઠવાય નહીં, પણ ના છૂટકે આ સમયની અંદર અમારે આગલા દિવસે સાંજના ચિત્તા ગોઠવવાની, જેથી કરીને સવારના 9 વાગ્યા, જોકે અમારે અહીંયા સ્મશાન તો 24 કલાક જ ચાલુ રાખ્યું છે, પણ સવારમાં એક સાથે મૃતદેહ આવે તો ફટાફટ કામ એમનું પતી જાય. અત્યારે કેટલા બોડીઓ અહીં આવી રહ્યા છે, મૃતદેહો કેટલા આવી રહ્યા છે? દરરોજ મિનિમમ 10-12, આજે 12 તો થઈ ગયા છે અને હજી 8 આવે છે, અત્યારે ટોટલ આજે તો 20 જેવા થઈ જશે. 20 જેવા મૃતદેહો આવી રહ્યા છે તેવી વાત છે સામે આવી રહી છે. અહીં કેટલાક આપતજનો પણ છે, ખાસ કરીને તમારા કોણ એક્સપાયર થઈ ગયા છે અને અત્યારે તમારે અહીંયા કેવી રીતના આવવું પડ્યું છે? જામનગરમાં તમને વ્યવસ્થા મળી કે કેમ? અમને જામનગરમાં વ્યવસ્થા મળી નહીં, એના માટે અમને લાખાબાવા ગામમાં આવવું પડ્યું, ને હું બહુ તકલીફ પણ છે. એમ હું ગયા તો એમ કીધું કે ભાઈ 24 કલાક સુધી તમારો વારો આવે એમ નથી, એટલે તમે તમારી વ્યવસ્થા કરી શકો છો, એટલે અમે લાખાબાવા ગામમાં ગામની અંદર આવ્યા છીએ સ્મશાન ભૂમિમાં. અહીંયા તમે આવ્યા, તમારી સાથે અન્ય કેટલા લોકો હતા અને ક્યાં ક્યાંથી આવતા હતા અને કેવી વ્યવસ્થા છે અહીંયા? અહીંયા વ્યવસ્થા બહુ સારી છે, ને 2 બોડી અમારા ભેરી હતી, એક રાજકોટની હતી, એક મોરબીની હતી ને એક અમરેલીની પણ હતી. તો જે પ્રકારે વાત કરી, અહીં અનેક જે ગામના લોકો છે તે આવી રહ્યા છે, અહીં કેટલાક સ્થાનિકો છે જે પ્રકારની વ્યવસ્થા કરી રહ્યા છે એવા સ્વયંસેવકો સાથે વાત કરીશું. અને સમાચારો સાથે આગળ વધીએ તે પહેલા રોકાઈએ બ્રેક માટે. ન્યૂઝ હેડલાઇનના પ્રાયોજક પેટ સફા આયુર્વેદિક ચૂર્ણ, પેટ સફા હર રોગ દફા. ન્યૂઝ હેડલાઇનના પ્રાયોજક પેટ સફા આયુર્વેદિક ચૂર્ણ, પેટ સફા હર રોગ દફા. અપેક્ષાઓ પર ખરા ના ઉતરો તો વિકલ્પ નજર આવે, અપેક્ષાઓથી આગળ વધીએ તો પસંદગી સરળ બને. આપણું ગુજરાત કાલે પણ હતું, આજે પણ છે, ગુજરાતીઓના દિલની પસંદ. દરરોજ સાંજે 6:56 અપેક્ષાઓ પર ખરા ના ઉતરો તો વિકલ્પ નજર આવે, અપેક્ષાઓથી આગળ વધીએ તો પસંદગી સરળ બને. આપણું ગુજરાત કાલે પણ હતું, આજે પણ છે, ગુજરાતીઓના દિલની પસંદ. દરરોજ સાંજે 6:56 વેલકમ બેક. અરવલ્લીની વાત કરીએ, જય શ્રી કોવિડ સેન્ટરનો વિડીયો વાયરલ થયો છે. રાત્રે ઓક્સિજન પૂર્ણ થતા કોરોના દર્દીનું મોત થયું. ઓક્સિજન મામલે શ્રી કોવિડ સેન્ટરમાં બેદરકારી જોવા મળી. ઓક્સિજન અડધી રાત્રે પૂર્ણ થતા દર્દીએ જીવ ગુમાવવો પડ્યો. તો આ તરફ સુરેન્દ્રનગરમાં ઓક્સિજનની રિફિલ ન મળતા લોકોએ હોબાળો મચાવ્યો. ઓક્સિજનનું ઉત્પાદન કરતી સ્ટીલમેન ઇન્ડસ્ટ્રીઝ પર હોબાળો મચ્યો. રિફિલ મેળવનારા લોકોની ઇન્ડસ્ટ્રીના ગેટ પર લાંબી કતારો લાગી, તો 2-3 કલાક ઉભા રહેતા ઓક્સિજનની રિફિલ ન મળતા લોકોએ હોબાળો કર્યો. દર્દીને 10% જથ્થો ફાળવવાની જે કલેક્ટરની વાત,
લોલીપોપ સાબિત થઈ છે અને તેના કારણે લોકોનો આક્રોશ જોવા મળી રહ્યો છે. ધોરાજી ઉપલેટાના એમએલએ લલિત વસોયાએ ચીમકી આપી છે. કોરોનાની સારવારમાં તંત્ર ભેદભાવ રાખી રહ્યું છે. લલિત વસોયા શહેર ગ્રામ્ય વિસ્તારના નાગરિકો વચ્ચે ભેદભાવ થતો હોવાની વાત જણાવી રહ્યા છે. લલિત વસોયા જ્યાં ખાસ કરીને રજૂઆત બાદ પણ પ્રશ્નનો ઉકેલ નથી આવ્યો તેમ જણાવી રહ્યા છે. 900 ઇન્જેક્શન સામે સરકાર 33 ઇન્જેક્શન ફાળવ્યા તો યોગ્ય સહકાર ન મળતા ધારાસભ્યના અમરનાથ ઉપવાસ. પ્રશ્નનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી અમરનાથ ઉપવાસ કરશે વસોયા. રાજકોટ જિલ્લા કલેક્ટરશ્રીને એક પત્ર લખી ધોરાજી ઉપલેટા અને જામકનોણામાં સરકારી કોવિડ હોસ્પિટલ અને સરકારે માન્યતા આપેલી કોવિડ હોસ્પિટલો એના ડોક્ટરો પૈસા દર્દી પાસેથી લઈને ભરે, ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવે રેમડેસિવિર ઇન્જેક્શન માટે. ગઈકાલે 903 ઇન્જેક્શનની ડિમાન્ડ આ સરકારી હોસ્પિટલ અને સરકાર માન્ય હોસ્પિટલોએ દર્દી માટે મગાવ્યા. સરકારે ફક્ત 33 રેમડેસિવિર ઇન્જેક્શનો આપ્યા. એના આગલા દિવસે 754 ઇન્જેક્શનની ડિમાન્ડ સામે સરકાર ફક્ત 170 ઇન્જેક્શન આપે. અન્યાય દૂર ન થતાં ના છૂટકે મેં અમરનાથ ઉપવાસ ઉપર બેસવાનો નિર્ણય કર્યો છે. તો મોરબી 9 સદભાવના હોસ્પિટલમાં ઓક્સિજનની અછત સર્જાઈ છે. ઓક્સિજનની અછત અંગે સુપ્રિન્ટેન્ડન્ટ બોલ્યા. ડોક્ટર જયેશ પટેલ ઓક્સિજનની ભીખ માંગી રહ્યા છે. જયેશ પટેલે વાત જણાવી છે. કલેક્ટરની રજૂઆત બાદ પણ ઓક્સિજન નથી મળી રહ્યું. દર્દીઓ હાલ પરેશાન થઈ રહ્યા છે. કલેક્ટર દ્વારા જવાબ મળ્યા હોવાના આક્ષેપ પણ. તો સંચાલકોને કોવિડ સેન્ટર બંધ કરી દેવાની તૈયારી દર્શાવી છે. અત્યાર સુધી જે તે આગેવાનોની ભલામણને કારણે 24 કલાકે ઓક્સિજન મળતો હતો અને જેમ તેમ કરીને ચાલતા હતા. ગઈકાલે અમે જે ગાડી મોકલી છે એ આજે સવારના 24 કલાકથી વધારે ટાઈમે આવી છે અને અત્યારે અમારી પાસે 37 પેશન્ટો છે, જેમાં 21 પેશન્ટ છે એ ઓક્સિજન ઉપર છે અને 3 પેશન્ટ વેન્ટિલેટર ઉપર છે. અમે ગાંધીનગર જે ગાંધીધામ જે ગાડી મોકલી છે એ ગાડી પણ હજી આવી નથી. સુરત ખાનગી હોસ્પિટલ દાખલ દર્દી જે મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. ઓક્સિજન ન હોવાથી દર્દીને અન્ય જગ્યાએ ખસેડવા માટે સૂચન કરવામાં આવ્યું છે. દર્દી માટે અન્ય હોસ્પિટલમાં બેડ ન હોવાને લઈને પણ સંબંધી દોડતા થયા છે. અઠવા ગેટ પરની મિશન હોસ્પિટલમાં દર્દીના સંબંધીઓની મુશ્કેલી વધી છે. અમે છેલ્લા 10-12 દિવસથી અહીંયા છીએ પણ આજે રાત્રે 11 વાગ્યાથી એમ કહે છે કે ઓક્સિજન નથી. તો 11 વાગે કે આવતા કાલે 11 વાગે તમારે કંઈ બી ટ્રાન્સફર કરી નાખજો, અહીં ઓક્સિજનનો જથ્થો ખાલી થવાનો છે. તો અમારે તો મુશ્કેલીમાં મુકાઈ ગયા. અમે 2-4 જગ્યાએ ફોન કર્યો, પૂછ્યું, પણ કંઈ પણ બેડ ખાલી નથી. તો એને માટે દોડાદોડી થઈ ગઈ છે અને પેશન્ટને બદલાવવાની કોઈ પરિસ્થિતિ નથી અને એની હાલત બગડી જાય. એને માટે અમારું કહેવાનું એવું જ છે કે અહીંયાના અહીંયા ઓક્સિજનની કંઈક વ્યવસ્થા કરી અને પેશન્ટને અહીંયાના અહીંયા સારવાર મળે તો સારું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારત બનાવવાનું આહ્વાન એક નિર્ણાયક મોડ પર આવી ગયું છે અને તે ભારતની અર્થવ્યવસ્થા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. નેટવર્ક 18ની પહેલ અને આઈટીસી દ્વારા પ્રસ્તુત સ્વાભિમાન ભારત તમારા માટે દેશભરમાંથી આત્મનિર્ભરતા અને તેનાથી જોડાયેલ પ્રેરણાત્મક કહાનીઓ લઈને આવે છે. આખરે આવી નવીનતા અને ઉપલબ્ધિઓથી ભરેલી કહાનીઓ જ આપણને સારા રાષ્ટ્રના રૂપમાં પરિભાષિત કરે છે. આમાંથી જ એક કહાની છે ભારતને એક પ્રતિષ્ઠિત સંગીતકાર એઆર રહેમાનની. भारत को अंतर्राष्ट्रीय मंच पर गौरवान्वित करने वाले लोगों की श्रेणी में उनका नाम शुमार होता है. एंड जिंगल्स के लिए संगीत रचना से लेकर भारतीय फिल्म संगीत जगत पर राज करने, सुप्रतिष्ठित ऑस्कर और ग्रैमी जीतने के लिए एआर रहमान का संगीत सफर ऐसा रहा है जिसने अरबों दिलों को गर्व से प्रफुल्लित किया है. It looks like a dream. Every step I think if you take right and by the blessing of God and love of people, I feel like I've crossed many, many different things, good and bad. And I think the persistence of being in art and being in music and being in the shade of love of all of you gives me more energy.
रहमान ने अब 99 सॉन्ग्स के साथ लेखन और फिल्म निर्माण की ओर रुख किया है। उनके शब्द में ये ऐसी भारतीय कहानी है जो दुनिया भर के दर्शकों के लिए है। दुनिया भर के लिए भारत में बैठकर संगीत और फिल्में बनाना A.R. रहमान वाकई में स्वाभिमान भारत का एक चमकता सितारा है। तो भारत में आवी ज सफलता और कहानी जोवा माटे नेटवर्क 18 की खास रजूआत आईटीसी प्रेजेंट्स स्वाभिमान भारत साथ जोड़ायेला रहो। नमस्कार।